केबल नेटवर्क ने डिजिटलाइज करवा माटे सरकार द्वारा गाइडलाइन जारी कराई छे, जे मुजब शहरी विस्तारों में कच्छ सहित समग्र देश में 31 जानुआरी सुधी सेट टॉप बॉक्स लगावी देवा माटे आखरी तारीख नक्की कराई हती। तो ग्राम्य विस्तार में 31 मार्च सुधी सेट टॉप बॉक्स लगावा फरजियात छे, त्यारे शुं कच्छनी परिस्थिति ते अंगे जोईए आ खास अहेवाल। सरकार द्वारा नक्की करायेली गाइडलाइन मुजब कच्छ सहित समग्र भारत में 31 जानुआरी 2017 सुधी नगरपालिका विस्तारों में एनालॉग सिस्टम बंद करीने सेटअप बॉक्स लगाड़वा फरजियात करी देवाया छे, परंतु कच्छ में हजू पण सेटअप बॉक्स की कामगिरी पूर्ण थई नथी। सरकारी आंकड़ा मुजब मात्र मांडवी अने भूज शहरी विस्तार में ज सेटअप बॉक्स लगाड़वाना कामगिरी बाकी छे, परंतु वास्तविकता कंईक अलग ज छे। केबल ऑपरेटर्स द्वारा सरकार की गाइडलाइन सरेआम भंग करवामां आवी रह्यो छे। 31 जानुआरी वीती गई होवा छतां पण एनलॉग सिस्टम थी ज प्रसारण करवामां आवी रह्यो छे। मांडवी उषा डिशना संचालकोए जणाव्युं हतुं के शहर तेमज ग्राम्य विस्तारोमां 15,000 जेटला सेटअप बॉक्स लगाड़ी देवामां आव्या छे, परंतु लोको सेटअप बॉक्सनी कामगीरीमां रस दाखवता नथी। तो भूज नगरपालिकाना विपक्षी नेता अने केबल ऑपरेटर राजेन्द्रसिंह जाडेजाए जणाव्युं हतुं के GTPLना 10,000 जेटला सेटअप बॉक्स लगाड़ी देवामां आव्या छे अने आगामी 31 मार्च सुधी तमाम कामगीरी पूर्ण करी देवामां आवशे, तेमज एनालॉग सिस्टम पण बंद करी देवाशे। अत्यारे गवर्नमेंटना नियम प्रमाणे पहले तो फेस गवर्नमेंट बे डिपार्टमेंट फेस 3 ने फेस 4 ग्राम्य विस्तार अने शहरी विस्तार। तो शहरी विस्तारमां तो जे छे ने जेमां जे विस्तारने नगरपालिका लागू पड़ती होय ई विस्तारमां तो 31 डिसेम्बरे बंध थई गयुं કે ભાઈ ત્યાં એનાલોગ જે પ્રસારણ આવતું હતું વગર સેટઅપ બોક્સે ચાલે નહીં, પણ હજી પણ બધી કંપનીઓના ચાલુ છે, થોડી થોડી ચેનલો ચાલુ છે। હવે નાનો વિસ્તાર છે એટલે ને બીજી એક આ નોટબંધી, એના સિવાય ગ્રામ્ય વિસ્તારમાં સરકારે જે 31 ડિસેમ્બરની જે મંજૂરી આપી હતી એ 31 માર્ચ સુધી એ લોકોએ વધારી છે, એટલે 31 માર્ચ સુધીમાં ફરજિયાત સેટઅપ બોક્સ લગાડવાના આવો સરકારનો નિયમ છે, નિર્ણય છે। એના ઉપર ગામડાની પ્રજા, હવે અમે કેબલ ઓપરેટર છીએ તો અમે તો અત્યારે જે અમારી પાસે ઘરાક પૈસા લઈને આવે એને સેટઅપ બોક્સ આપીએ। હવે એક સેટઅપ બોક્સની કિંમત જે છે ને 1,550 રૂપિયા છે HD, બીજું સાદું જે આવે છે એ કાંઈક 1,300 રૂપિયાનું આવે છે। એટલે અમે તો જે અમારા ઓપરેટરો હોય એને પ્રેશરથી કહીએ કે ભાઈ તમે જલ્દી ડિજિટલ કરો ગવર્મેન્ટના નિયમ પ્રમાણે છે, પણ હવે આ નોટબંધીનો કારણ છે ને પ્રજા હજી પણ સમજતી નથી, એનો અભાવ છે, એટલે ધીમે ધીમે ચાલે છે કાર્ય। કચ્છમાં મારા નેટવર્કમાં કૂકમાંથી કરીને આમરડી બચાવનું છેલ્લું કામ કહેવાય ત્યાં સુધી, એના પછી આ બાજુ દેસલ પરથી કરીને ઠેઠ માથાનમર સુધી, એના પછી નખત્રાણાથી કરીને નેત્રા ને ઈ દયાપર એ બાજુ, એના સિવાય માંડવીથી કરીને ઠેઠ ડુમરા સુધી, માંડવીથી મુંદ્રા, પછી માંડવીથી આ બાજુ ગઠશીસા મંગવણા આજાપર ત્યાં સુધી, એ બધા લગભગ કચ્છના ટોટલ 928 ગામડા છે, જે એમાંથી મારું નેટવર્ક લગભગ 550 ગામડામાં મારું નેટવર્ક હશે। કનેક્શનમાં એવું છે ભગવાન, એ કનેક્શન જે છે ને અમારી પાસે કનેક્શન ન હોય, કનેક્શન ઓપરેટરના હોય, અમે MSO છીએ, અમે પ્રસારણ સપોઝ સમજી લો કે ભાઈ રતનાલ ગામ છે તો રતનાલ ગામે એક ઓપરેટર છે તો એ અમારી પાસે આવે કે ભાઈ તમે અમને પ્રસારણ આપો, એટલે અમે એને પ્રસારણ ઇસ્યુ કરી છે, અમારા ઇન્ડિવિજ્યુઅલ કોઈ કનેક્શન અમારા ન હોય। અમારી અંડરમાં અમારી કંપનીની અંદરમાં ઉષા માંડવી કેબલ કંપનીની અંદર જે બોક્સ લગાડવાની વાત છે તો અત્યાર સુધી અમે લગભગ 15,000 બોક્સ લગાડી દીધા છે। ફેસ 3માં એટલે ભુજ સિટીમાં હાલના અમારા GTPLમાંથી 10,000 સેટઅપ બોક્સ લાગી ચૂક્યા છે। એનાલોગ અત્યારે ચાલુ છે, પણ એનાલોગ સિસ્ટમ અમે આ મહિનાના એન્ડ સુધી સદંતર રીતે બંધ કરવાના છીએ અને સદંતર નેટવર્ક આખું ડિજિટલ નેટવર્ક થઈ જશે, એટલા માટે જ સેટઅપ બોક્સ લગાવવાના છે। સરકારશ્રીની જે મુજબની ગાઈડલાઈન છે એ મુજબની ગાઈડલાઈનથી અમે લોકો અમારું કાર્ય કરી રહ્યા છીએ। અત્યારે પણ અમારી પાસે GTPLના સેટઅપ બોક્સનો સ્ટોક આવી ચૂક્યો છે। અમે આપના માધ્યમથી અમારા માનવતા ગ્રાહકોને વિનંતી કરીએ છીએ કે આપે આપના ઘરમાં કેબલ કનેક્શનમાં જો સેટઅપ બોક્સ ન લગાડ્યા હોય તો તમે એ સેટઅપ બોક્સ લગાડી લેજો
અને જે ટીવીનું પ્રસારણ તમને ડિજિટલનું જોતું હોય તો એ ડિજિટલ પ્રસારણ તમને સેટઅપ બોક્સથી જ મળશે અને સેટઅપ બોક્સથી વધુ ક્લિયરિટી અને સારા પ્રોગ્રામો તમે જોઈ શકશો, વધુ ચેનલો આપ જોઈ શકશો. એટલે અમારી આપને ખાસ વિનંતી છે કે આ મહિનાના એન્ડ સુધી અમે સમયાંતરે ચેનલો બંધ કરતા જશું અને એનાલોગ સિસ્ટમ ટોટલી આ મહિનાના એન્ડ સુધી સરકારની જે રીતે ગાઈડલાઈન છે એ રીતે ગાઈડલાઈન મુજબ અમે અમારા ગ્રાહકોને વિનંતી કરીએ છીએ કે હજી જો આપે સેટઅપ બોક્સ ન લગાડ્યા હોય તો સેટઅપ બોક્સ જલ્દીથી લગાડી અને અમને સહકાર આપજો. તો કચ્છ ડિજિટલ નેટવર્કના સંચાલક સિંઘ સાહેબે જણાવ્યું હતું કે ભુજ શહેરમાં 5000 જેટલા સેટઅપ બોક્સ લગાવી દેવામાં આવ્યા છે અને અન્ય સેટઅપ બોક્સ લગાડવાની કામગીરી ચાલી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકારે જાહેર કરેલી નીતિઓ મુજબ 31 જાન્યુઆરી બાદ શહેરી વિસ્તારમાં એનાલોગ સિસ્ટમથી પ્રસારણ આપવું ગેરકાનૂની છે, પરંતુ અન્ય કેબલ સંચાલકો એનાલોગ સિસ્ટમથી પ્રસારણ આપી રહ્યા છે એટલે એમને પણ નાછૂટ કે એનાલોગ સિસ્ટમ દ્વારા પ્રસારણ આપવાની ફરજ પડી રહી છે. તેમણે પણ ઉમેર્યું હતું કે શહેરી વિસ્તારમાં લોકો સેટઅપ બોક્સની ખરીદી કરવામાં રસ દાખવતા નથી. અંદાજિત 1500 રૂપિયાનું સેટઅપ બોક્સ લગાડવામાં લોકો અચકાઈ રહ્યા છે. સેટઅપ બોક્સ કે જહાં તક સવાલ હૈ, અલગ અલગ ડેટ મેં અલગ અલગ ગવર્નમેન્ટને ટાઈમ દિયા, લેકિન વો સબ ટાઈમ પાર હોને કે બાદ સુપ્રીમ કોર્ટ કે નિર્ણય કે બાદ અભી 31 જનવરી 2017 लास्ट डेट सिटी विस्तार का हो गया. इसके आगे गवर्नमेंट ने मेल किया है कि कोई भी एनालॉग सिग्नल नहीं चलना चाहिए, डिजिटल ही चलना चाहिए, लेकिन किसी न किसी मजबूरी से यहाँ कई एक केबल ऑपरेटर है, GTPL है, उषा केबल है, KDN है, इन लोगों की वजह से कोई ना कोई बीच बीच में एनालॉग चालू है जो गैरकानूनी है. करेक्ट कनेक्शन तो अभी तक हमें नहीं मालूम है क्योंकि वो ऑपरेटर का होता है, लेकिन सेटअप बॉक्स जो लगा है वो तकरीबन 5000 लग गया है. अभी हम तो दिन में बंद कर रहे, ये ज़्यादातर बीच में बंद चालू करते हैं. अभी हम बंद कर देंगे एनालॉग, तो जो बचे हैं लगेंगे या तो DTH लेंगे, जो भी उनका. केबल ऑपरेटर का बहुत सुस्त रिस्पॉन्स है, उतना तेज़ी में वो लगाना नहीं चाहते हैं. अब उनकी ग्राहक का क्या है वो मेरे को नहीं मालूम. गाँव के अभी 2 महीना का टाइम बाकी है, 31 मार्च 2017 इसका लास्ट टाइम है PS4 का, ये 2 महीना में. लेकिन गांव में सेटअप बॉक्स तकरीबन जोर से लग रहा है. તો સરકારી ચોપડે નોંધાયેલા આંકડા પર નજર કરીએ તો ભુજ શહેરમાં KDNના 2000 સેટઅપ બોક્સનું ઇન્સ્ટોલેશન થઈ ગયું છે, જ્યારે 4000 સેટઅપ બોક્સ લગાડવાની કામગીરી બાકી છે. તો ભુજમાં GTPLના 10889 સેટઅપ બોક્સ લગાવી દેવામાં આવ્યા છે, જ્યારે 4968 સેટઅપ બોક્સ લગાડવાના બાકી છે, જ્યારે અન્ય 4 નગરપાલિકાના વિસ્તારમાં સેટઅપ બોક્સ લગાડવાની કામગીરી સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે. હાલ ભુજ અને માંડવી શહેરી વિસ્તારમાં 10968 સેટઅપ બોક્સ લગાડવાની કામગીરી ચાલી રહી છે. આ અંગે ભુજ અને માંડવી મામલતદારને તપાસ માટે જાણ કરવામાં આવી છે અને 15 દિવસમાં સેટઅપ બોક્સ ન લગાડવા પાછળના કારણોનો રિપોર્ટ અધિક કલેક્ટર દ્વારા માંગવામાં આવ્યો છે. ફેઝ 3માં સિટી વિસ્તારની અંદર આ કામગીરી જે ડિજિટલાઇઝેશન કરીને સેટઅપ બોક્સ બેસાડવાના હતા, એમાં નગરપાલિકાના જે શહેરો છે એ વિસ્તારમાં અત્યારે 31 જાન્યુઆરી એની ડેડલાઇન નક્કી કરેલી હતી અને એ સમયે લગભગ 10000 જેટલા ભુજ અને માંડવી નગરપાલિકાના જે શહેરો છે એની અંદર એટલા કનેક્શનો હજુ સેટઅપ બોક્સ બેસાડવાના બાકી છે. મામલતદારશ્રીઓને આ અંગે સૂચના આપી અને ઝડપથી આ કાર્યવાહી પૂર્ણ કરવા જણાવેલ છે અને ત્યારબાદ ફેઝ 4માં જે ગ્રામ્ય કક્ષાનું છે એમાં પણ સેટઅપ બોક્સ 31/3/2017 સુધીમાં બેસાડવાની સરકારશ્રીની સૂચના છે, એનું પણ મોનિટરિંગ અત્યારે ચાલી રહ્યું છે. હા, એ બંને નગરપાલિકા સિવાયને બાકીના શહેરોમાં કામગીરી કચ્છ જિલ્લામાં પૂર્ણ થઈ ગઈ છે. હા, એટલે મેં અગાઉ કહ્યું એ મુજબ મામલતદારશ્રીઓને એ જ ચકાસણી કરવા માટે આપણે સૂચના આપી છે. એટલે સેટઅપ બોક્સ બેસાડે અથવા તો ડિજિટલાઇઝેશનમાં જે કંઈ આગળની કાર્યવાહી કરવાની હોય તે કાર્યવાહી શરૂ કરે નહીં, એટલે 15 દિવસમાં ચકાસણી કરીને યોગ્ય કાર્યવાહી કરવા મામલતદારશ્રીઓને જણાવેલ છે.